શું નામ છે તારું? વાની ચોટલિયા. શું તકલીફ માટે આવી હતી? મને છે ને પહેલા બહુ જ શરદી રહેતી હતી, શરદી ને ખાંસી એટલી રહેતી કે ખાંસી આવે ને તો મને વોમેટ થતી, રસોઈ બનતું હોય ને તો બી મને વોમેટ થતી, બહુ જ પ્રોબ્લેમ રહેતો. કફ સાથે વોમેટ થઈ જતી, ઉધરસ આવે તો એની સાથે કફ બહાર આવતો. ક્યારથી હતું એ બધું? 10 વર્ષથી સારી જ નહોતી થતી. એના માટે શું શું કર્યું હતું? મોસ્ટલી બધા ડોક્ટરની દવા લઈ લીધી હતી લાંબા સમય સુધી, તો ફરક જ નહોતો પડતો. પછી મેં હોમિયોપેથી દવા ચાલુ કરી. ક્યારથી કરી, કેટલો ટાઈમ કરીને, હવે કેવું છે? 3 મહિનાથી દવા ચાલુ છે, બહુ સારું છે. બીજા જે પ્રોબ્લેમ્સ હતા એ સાથે ઊંઘ નહોતી આવતી અને છે ને બહુ નેગેટિવિટી આવતી, તેને સ્ટ્રેસ ફીલ થતો. એક પોઝિટિવ લાઈફ જીવવાનો વિચાર આવે, સારું એવું ફ્યુચર દેખાય, આપણે કઈ ડિસિઝન લઈ શકીએ, એ બાબતે બહુ પોઝિટિવ એવો રિસ્પોન્સ. શોર્ટ એના માઇન્ડ પર પણ પોઝિટિવ ચેન્જીસ માઇન્ડ પર, બોડી પર અને સ્કિન પર પહેલા જે બહુ પિમ્પલ ને એવું થતું એ પણ સારું છે.